Surgical anatomy of esophagus. તો પહેલાં તો કન્સ્ટ્રિક્શન્સ હોય, પહેલાં 3 કન્સ્ટ્રિક્શન હોય. એક પહેલું તો અને ડિસ્ટન્સ ફ્રોમ ધ અપર ઇન્સાઇસર ટીથ 3 જગ્યાએ. તો પહેલું ફેરિંગો ઇસોફેજિયલ જંક્શન, કે ફેરિંગો ઇસોફેજિયલ ક્રિકોફેરિંજિયલ જંક્શન પહેલું. C6 વર્ટિબ્રા, પછી લેફ્ટ મેઇન બ્રોન્કસ એન્ડ આર્ચ ઓફ એઓર્ટા, તો લેફ્ટ મેઇન બ્રોન્કસ એન્ડ આર્ચ ઓફ એઓર્ટા અહીંયા કન્સ્ટ્રિક્શન. એન્ડ થર્ડ ઇઝ esophagus piercing the diaphragm. કે 3 કન્સ્ટ્રિક્શન, ક્રિકોફેરિંજિયલ જંક્શન, લેફ્ટ મેઇન બ્રોન્કસ એન્ડ એઓર્ટિક આર્ચ, પછી ડાયાફ્રામેટિક એન્ડ સ્પિન્સ્ટર કન્સ્ટ્રિક્શન. લેવલ યાદ રાખવાના C6 T4 T10, C6 T4 T10. ડિસ્ટન્સ છે 15, 25, 40 centimeter. 15, 25, 40 centimeter from the upper incisor teeth. 15, 25, 40 centimeter. C6, T4, T10. Mnemonic for diaphragmatic opening: I8, 10x at 8. T8 IVC opening, 10 eggs, 10 માં esophagus and vagus, કે 10 eggs esophagus and vagus. પછી at 12 aortic, એમાં aorta અને thoracic duct. ઓકે, IVC 8, 10, 12. 10 માં I8, 10 eggs, તો vagus and esophagus. At 12 at aorta and thymic thoracic duct. Foreign bodies in esophagus. તો beyond C6 ખાલી ઓબ્ઝર્વેશન કરવાનું. ઇમ્પેક્ટેડ એટ C6 તો એન્ડોસ્કોપિક રિમૂવલ. બટન બેટરીઝ હોય તો એન્ડોસ્કોપિક રિમૂવલ ઇવન ઇફ ઇટ હેઝ ગોન બિયોન્ડ C6 એઝ ઇટ કેન કોરોડ એન્ડ પરફોરેટ. ઓકે, જેટલું નીચે છે એટલું ઓબ્ઝર્વ કરવાનું. બિયોન્ડ C6 ઓબ્ઝર્વ. C6ની ઉપર છે તો એન્ડોસ્કોપિક રિમૂવલ. પણ જો બટન બેટરી નહીં નીચે જતું રહ્યું તો એને પણ એન્ડોસ્કોપિક રિમૂવલ જ કરવાનું. ઇટ કેન ઇરોડ એન્ડ પરફોરેટ સ્ટમક. હવે પોઝિશન ઓફ ધ ફોરેન બોડી ઓન એક્સરે. તો ઇસોફેગસમાં એન્ટરપ્ટ થઈ જાય અથવા ટ્રેકિયામાં. ખબર કેમ નહીં પડે? લેટરલ વ્યૂ, એમાં લેટરલ વ્યૂ જોઈએ તો ટ્રેકિયલ ગેસ શેડો પ્રેઝન્ટ એન્ટિરિયરલી. ઓકે, અને એન્ટાયર કોઇન ઇઝ વિઝિબલ. સિમ્ટમ્સ ઇઝીલી ડિફિકલ્ટી સ્વોલોઈંગ આવે. ઓકે, ઇસોફેગસમાં તો ડિફિકલ્ટી ઇન સ્વોલોઈંગ. ટ્રેકિયામાં થયું હોય તો બ્રેથલેસનેસ ઓર ચોકિંગ. એન્ટાયર કોન ઇઝ વિઝિબલ ઇન ઇસોફેગસ. ઓકે, અહીંયા ઇસોફેગસ એપી વ્યૂમાં એન્ટાયર કોઇન દેખાય. ઓકે, આખો એન્ટાયર કોઇન દેખાય. અને લેટરલ વ્યૂમાં રીમ અથવા શેડો એન્ટિરિયરલી પ્રેઝન્ટ હોય. રીમ અને શેડો એન્ટિરિયરલી પ્રેઝન્ટ હોય. એન્ટાયરલી દેખાય ઇન એપી વ્યૂ ઇન ઇસોફેગસ. ઓકે, ઇસોફેગસ એપી વ્યૂ ફૂલ કોઇન, એન્ટાયર કોઇન વિઝિબલ. ટ્રેકિયામાં એપી વ્યૂમાં રીમ અથવા સાઇડ ઓફ ધ કોઇન, લેટરલ વ્યૂમાં એન્ટાયર કોઇન અને નો એર શેડો. કે આમાં એર શેડો એટલે દેખાય કેમ કે આગળ ટ્રેકિયા હોય એટલે ટ્રેકિયાનો એર શેડો દેખાતો હોય. ટ્રેકિયામાં થયું હોય તો નો એર શેડો. લેટરલ વ્યૂમાં એન્ટાયર કોઇન. હવે લેટરલ વ્યૂમાં એન્ટાયર કોઇન, એપી વ્યૂમાં ઓનલી રીમ ઓર સાઇડ ઓફ ધ કોઇન. corrosive injury of esophagus. તો alkali injury more severe as it penetrates deeper because of saponification of fat. Okay, alkali injury more severe. The acid injury cause pylorospasm, it can cause more gastric damage. Acid injury cause pylorospasm, cause more gastric damage. પછી more superficial હોય અને coagulative plus HR formation થાય. ઓકે, alkali injury more severe હોય, more deep હોય અને આમાં saponification of fat થાય. એસિડ ઇન્જરી પાયલોરોસ્પાઝમ કરે તો મોર ગેસ્ટ્રિક ડેમેજ. ગેસ્ટ્રિક ડેમેજ વધારે થાય એસિડ ઇન્જરીઝ. અને આમાં કોએગ્યુલેટિવ નેક્રોસિસ પ્લસ એસચાર ફોર્મેશન થાય વિચ પ્રિવેન્ટ્સ ડીપર પેનિટ્રેશન. કે એસચાર ફોર્મેશનના લીધે ઇટ પ્રિવેન્ટ્સ ડીપર પેનિટ્રેશન, પણ આમાં ગેસ્ટ્રિક ડેમેજ વધારે થાય ને એસિડિક. ગ્રેડિંગ ઇઝ ઝારગાર ગ્રેડિંગ. ઓકે, આ લખવાનું ઝારગાર ગ્રેડિંગ. મેનેજમેન્ટ આવી ફ્લુઇડ, NPO, NG ટ્યુબ,
should not be inserted blindly, can cause perforation. No role of prophylactic antibiotics. No role of prophylactic antibiotics. Most important intervention is early skilled endoscopy. Okay, endoscopy કરવાનું. પછી definitive management is management of developed stricture. Esophageal stenting and jejunostomy કરવાનું. Esophageal stenting and jejunostomy. પછી esophagogastric resection and jejunostomy. esophagogastric કે સ્ટ્રક્ચરને કેમનું કરવાનું? એક તો સ્ટેન્ટિંગ એન્ડ જેજુનોસ્ટોમી કરવાનું, ઇસોફેજલ સ્ટેન્ટિંગ એન્ડ જેજુનોસ્ટોમી. પછી અથવા તો ઇસોફેગોગેસ્ટ્રિક રિજેક્શન એન્ડ જેજુનોસ્ટોમી, અથવા સ્ટેન્ટ અથવા રિજેક્શન. પછી ટ્રેક્યો ઇસોફેજલ ફિસ્ચ્યુલા ન્યૂબોર્નમાં દેખાય. આ ટાઈપ એ આઇસોલેટેડ esophageal atresia, isolated esophageal atresia. Type B, proximal tracheoesophageal fistula with distal. Okay, આ થયું એને esophageal fistula કહેવાય, ના esophageal atresia. esophageal atresia. હવે આ છે proximal atresia, distal fistula, કે આ મોસ્ટ કોમન છે. proximal atresia કે જલ્દી બંધ થઈ જાય અને દૂર ફિસ્ચ્યુલા હોય. proximal atresia and distal fistula, type C, it is the most common. proximal atresia, distal fistula. પછી આ type D, બંને ફિસ્ચ્યુલા. પછી type E or type H, without esophageal atresia, without esophageal atresia. પછી esophageal stenosis. જો type C most common, જેમાં આ વાળું હોય, proximal atresia and distal fistula. A clinical feature, respiratory distress, history of polyhydramnios, excessive drooling of saliva, coiling of orogastric tube. coiling of orogastric tube. drooling થાય બરાબર. history of polyhydramnios આ ઇમ્પોર્ટન્ટ છે. history of polyhydramnios, respiratory distress, excessive drooling of saliva અને coiling of orogastric tube. ઇન્વેસ્ટિગેશનમાં કન્ફર્મ ઇઝ કોન્ટ્રાસ્ટ સ્ટડી આ હેક્ઝોલ અથવા ડાયનોસિન. કોન્ટ્રાસ્ટ સ્ટડી કન્ફર્મેટરી. क्या confirmatory test? Investigation of for H type is combined tracheoesophageoscopy. Plus rule out other congenital anomaly, vectoral anomalies, vertebral, anorectal, cardiac, tracheoesophageal, renal and limb deformities, the vectoral deformities. Management Waterson's criteria. Birth weight, જો મોર દેન 2.5 kg ન્યુમોનિયા એબસેન્ટ તો ઇમિડિયેટ સર્જરી. વધારે બર્થ વેટ હોય તો ઇમિડિયેટ સર્જરી. લેસ દેન 1.8 kg હોય તો ફીડિંગ ગેસ્ટ્રોસ્ટોમી ફોર ન્યુટ્રિશન, અને ન્યુમોનિયા હોય તો એનું ટ્રીટમેન્ટ અને ફોલોડ બાય ડિલેડ સર્જરી. જો વચ્ચે હોય તો ન્યુટ્રિશન સપ્લિમેન્ટેશન ફોર વેઇટ ગેઇન, પછી ન્યુમોનિયા ટ્રીટમેન્ટ ફોલો બાય સર્જરી. એટલે ઇન શોર્ટ પહેલાં વેઇટ ગેઇન કરાવવાનું, ન્યુમોનિયા થયું હોય તો એને ટ્રીટ કરવાનું, પછી સર્જરી કરવાની. લેસ દેન 1.8 હોય તો ફીડિંગ ગેસ્ટ્રોસ્ટોમી, 1.8 to 2.5 હોય તો ન્યુટ્રિશન સપ્લિમેન્ટેશન. સ્ટેજડ રિપેર હોય એન્ટીબાયોટિક પ્લસ ગેસ્ટ્રોસ્ટોમી. સર્જરી છે કેમરોન હાઇટ પ્રોસિજર ફોર BCDNE, કે કેમરોન હાઇટ પ્રોસિજર. એમાં કરવાનું શું હોય? ફિસ્ચ્યુલાઇઝ ડિસમેન્ટલ, ફિસ્ચ્યુલાને અલગ કરીએ અને આને જોઈન કરી દઈએ બસ. ફિસ્ચ્યુલા ડિસમેન્ટલ, ટ્રેકિયા ઇસોફેજલ રિપોર્ટ. પછી ટાઈપ A, if two ends are closed, anastomosis. If two ends are far apart, gastrostomy for nutrition, anastomosis later in life. GERD, factor which prevent GERD અથવા મેન્ટેન ધ પેટેન્સી ઓફ ધ લોઅર ઇસોફેજલ સ્ફિંક્ટર. તો એક આ લેન્થ ઓફ ધ ઇન્ટ્રા એબ્ડોમિનલ. ઓકે, આ ઇન્ટ્રા એબ્ડોમિનલ લેઆઉટ આવે. આની લેન્થ નોર્મલ 3 to 5 સેન્ટીમીટર, લેસ દેન 2 સેન્ટીમીટર. કે આ ઓછી થઈ ગઈ તો એસિડ ઉપર આવશે, એટલે ઇટ પ્રીડિસ્પોઝ ટુ GERD. પછી પિન્ચિંગ ઇફેક્ટ ઓફ ધ રાઇટ, કે ડાયાફ્રામેટિક ક્રુરા છે એ પણ પ્રિવેન્ટ કરે. પછી GE એંગલ,
કે અહીંયા આ જે જીઈ એંગલ બને, આ જે એંગલ છે એંગલ ઓફ હિસ કહેવાય લગભગ, એંગલ ઓફ હિસ, એ પણ પ્રિવેન્ટ કરે. પછી અરેન્જમેન્ટ ઓફ ગેસ્ટ્રિક મ્યુકોઝલ ફોલ્ડ. તો આ 4 વસ્તુ થઈ. ધ ક્રુરા, ઇન્ટ્રાઅબડોમિનલ લેન્થ ઓફ ધ ઇસોફેગસ, આ કર્વેચર ઓફ ધ ગેસ્ટ્રોઇસોફેગલ એંગલ, અને પછી ગેસ્ટ્રિક મ્યુકોઝલ ફોલ્ડ. અર્લીએસ્ટ ફિઝિયોલોજિકલ ઇન્ડિકેટર ઇઝ ઇન્ક્રીઝ ટ્રાન્ઝિયન્ટ એલિયસ રિલેક્સ. ઓકે, પેલું રિલેક્સ થશે તો એસિડ ઉપર આવશે. ઓબેસિટી, ડિક્રીઝ રેટ ઓફ એચ પાયલોરી, ઇન્ક્રીઝ જીઆરડી. ક્લિનિકલ ફીચર્સ તો એક તો રેટ્રોસ્ટર્નલ બર્નિંગ, આ મોસ્ટ કોમન રેટ્રોસ્ટર્નલ બર્નિંગ, ફેરેન્જાઇટિસ, ક્રોનિક કફ, ડેન્ટલ કેરીઝ, ડિસ્પેપ્સિયા. અલાર્મિંગ સાઇન્સ આ બધા ઓડાઇનો અથવા ડિસ્ફેજિયા, અનએક્સપ્લેન્ડ વેટ લોસ. ઓકે, અનએક્સપ્લેન્ડ વેટ લોસ, ઓડાઇનોફેજિયા, ડિસ્ફેજિયા, મેસિવ જીઆઈ બ્લીડ, જોન્ડિસ, માસ, બધા અલાર્મિંગ સાઇન, ડેન્જર સાઇન્સ. અનએક્સપ્લેન્ડ વેટ લોસ યાદ રાખવાનું એન્ડ મેસિવ જીઆઈ બ્લીડ. પછી અનએક્સપ્લેન્ડ ડિસ્પેપ્સિયા લેસ દેન 60. ઓકે, તો લેસ દેન 60 યર્સ હોય કે યંગ હોય તો એન્ડોસ્કોપી કરવાનું. મોર દેન 60 યર્સ હોય તો એચ પાયલોરી ઇન્ફેક્શન ટેસ્ટ કરવાનું. સ્ટૂલ એન્ટીજન અથવા યુરિએઝ બ્રીથ ટેસ્ટ. એન્ડોસ્કોપી, એચ પાયલોરી ઇન્ફેક્શન ટેસ્ટ, સ્ટૂલ એન્ટીજન, યુરિએઝ બ્રીથ ટેસ્ટ. ઇન્વેસ્ટિગેશન ચોઇસ જોઈ લીધી આપણે એન્ડોસ્કોપી. ગોલ્ડ સ્ટાન્ડર્ડ ઇઝ 24 hour પીએચ મોનિટરિંગ, અને સ્કોર અપાય ડિમિસ્ટર સ્કોર. 24 hour પીએચ મોનિટરિંગ, ડિમિસ્ટર સ્કોર. મેનેજમેન્ટ વેટ લોસ, સ્મોલ ફ્રીક્વન્ટ meals, avoid food that relaxes alias like chocolate, mint, spicy food, તીખું તળેલું એ બધું નહીં ખાવાનું. એન્ડ પીપીઆઈ એન્ડ પ્રોકાઇનેટિક એજન્ટ્સ પ્રિસ્ક્રાઇબ સજેસ્ટેડ. હાઈ પ્રોટીન મીલ સજેસ્ટેડ. સર્જિકલમાં ફંડોપ્લાઇકેશન કરવાનું. ફંડોપ્લાઇકેશન કે ઇનિશિયલી મેડિકલ મેનેજમેન્ટ, પણ અગર ફેલ થયું, રિસ્પોન્ડ ના થયું, કોમ્પ્લિકેશન થયું, લાર્જ થિયેટર હર્નિયા, તો સર્જિકલની ફંડોપ્લાઇકેશન. પ્રિન્સિપલ્સ ઓફ ફંડોપ્લાઇકેશન ટુ રિસ્ટોર એડિક્વેટ ઇન્ટરઅબડોમિનલ લેન્થ. ઓકે, જે પેલા ફેક્ટર્સ હતા જેના લીધે થતું હતું એને આપણે રિસ્ટોર કરવાના. ટુ રિસ્ટોર એડિક્વેટ ઇન્ટરઅબડોમિનલ લેન્થ ધ ઇસોફેગસ, ટાઇટન ધ ડાયાફ્રેગમેટિક ક્રુરા, રેપ ધ ફંડસ અરાઉન્ડ ધ ઇસોફેગસ, શુ શાઇન મનુવર. કે આ ફંડસ છે એને રેપ કરશું અરાઉન્ડ ધ ઇસોફેગસ, શુ શાઇન મનુવર, પ્રિઝર્વ વેગસનો, રીએસ્ટેબ્લિશ એંગલ ઓફ ધ હિસ. ઓકે, types of fundoplication important. Complete wrap or Nissen's 360. Okay, so 360 है complete Nissen's wrap. Complication is gas bloating syndrome. Okay, gas bloating syndrome. Anterior 180. Okay, આ બાજુ anteriorly 180 કરે તો anterior 180, posterior અને 270 degree anterior. હા, તો આ રીતનું છે. 360 Nissan. Okay, 360 Nissan complete wrap. Complication is gas bloat syndrome. Intraoperative complication is pneumothorax. પછી partial wrap માં anterior 180 is door. Okay, anterior 180 is door. Posteriorly is toupee. Okay, toupee is posterior. Partial posterior. પછી Belsey mark 270 anterior. Colles gastroplasty to gain the length of the esophagus. Okay, Colles gastroplasty is done to gain the length of esophagus. Some new modalities: polymer injection around the ileus to tighten the sphincter. Endoscopic radio frequency ablation, LINX device. Okay, magnetic sphincter augmentation. नाम याद रखो, LINX device. Transformation from NOTES procedure. याद रखो, NOTES procedure. Okay, through oral cavity incisionless fundoplication करिए. एंडोस्कोपी के लिए जाइए, પછી फंडोप्लाइकेशन करिए. NOTES procedure. नेचुरल ओराफेस ट्रांसलुमिनल एंडोस्कोपिक सर्जरी. जी बैरेट्स इसोफेगस, या तो GERD. बैरेट्स इसोफेगस SC याद रखो. स्क्वामस सेल्स converted to columnar cells. Squamous cells to columnar cells. So it is columnar metaplasia. Ultimately columnar है तो columnar metaplasia. तो एक बार कंफर्म करो पड़શે. स्क्वामस अथवा columnar metaplasia.
આ છે કે સ્કોમસ ટુ કોલમના. મ્યુસિન સિક્રેટિંગ ગોબલેટ સેલ્સ આવી જાય ઇન ધ ઇસોફેગસ. લોઅર ઇસોફેગસમાં ઇટ ઇઝ અ કોમ્પ્લિકેશન ઓફ જીઈઆરડી, કે કોમ્પ્લિકેશન ઓફ જીઈઆરડી. એમાં રેડ વેલ્વેટી મ્યુકોઝા થઈ જાય ઇસોફેગસમાં. રેડ વેલ્વેટી મ્યુકોઝા. ડાયગ્નોસિસ એન્ડોસ્કોપિક બાયોપ્સી કરવાની હોય. પેથોગ્નોમિક ઇઝ goblet cells, with mucin secreting goblet cells. Features is heartburn, dysphagia, regurgitation. And types: long segment more than 3 centimeter, then less than 3 centimeter. Cardiac metaplasia, chromoendoscopy, thigh blue. करवानो. It can cause adenocarcinoma. Okay, याद रखना. It can cause adenocarcinoma. Barrett can cause BA. Barrett can cause adenocarcinoma. પછી મ્યુસિનનું સ્ટેન કહ્યું તો આલ્સિયન બ્લુ સ્ટેન અથવા તો મ્યુસિન કાર્માઇન સ્ટેન. ઇટ ઇઝ અ સ્પેસિફિક સ્ટેન, કે મ્યુસી કાર્માઇન સ્પેસિફિક સ્ટેન ને આલ્સિયન બ્લુ સ્ટેન. પછી પ્રાગ CNM ક્રાઇટેરિયા. CNM ક્રાઇટેરિયા. Higher CNM value, more is the risk of conversion to adenocarcinoma. મેક્સિમમ એક્સટેન્ટ, સર્કમફરન્શિયલ એક્સટેન્ટ એ બધું જોવાનું. ક્રોમોએન્ડોસ્કોપી મિથિલિન બ્લુ. મિથિલિન બ્લુ અથવા લ્યુકલ જાડીનામાં અબનોર્મલ એરિયા દેખાઈ જાય આપણને. અલગ સ્ટેન કયું, અલગ એપિથેલિયમ કયું છે, તો એ કયું હતું? કોલમના. તો કોલમના એપિથેલિયમ દેખાઈ જાય આપણને. લુવલ છે સ્કોમસ એપિથેલિયમ દેખાડે. Yes, Seattle biopsy protocol, 4-quadrant biopsy every 2 centimeter in addition to the target biopsy and macroscopic visible area. Treatment is RFA and endoscopic mucosal resection. Okay, RFA and EMR. यहाँ जो हुआ तो जो लिया. Most common benign tumor of esophagus. Most common benign tumor of esophagus is leiomyoma. Benign tumor of leiomyoma. હવે આવ્યું નિયોપ્લેઝિયા. બે કેન્સર છે, સ્કોમસ સેલ કેન્સર એન્ડ એડિનોકાર્સિનોમા. સ્કોમસ સેલ એન્ડ એડિનોકાર્સિનોમા. ઓવરઓલ મોસ્ટ કોમન ઇઝ સ્કોમસ સેલ. ઓકે, સ્કોમસ મોસ્ટ કોમન. વેસ્ટર્ન વર્લ્ડમાં એડિનોકાર્સિનોમા. ઓવરઓલ મોસ્ટ કોમન ઇઝ સ્કોમસ, વેસ્ટ વર્લ્ડમાં એડિનોકાર્સિનોમા. સ્કોમસ એ વચ્ચે થાય અને એડિનો એ નીચે થાય. તો આપણે જોયું બેરેટ ઇસોફેગસમાં લોઅર 1/3માં થતું હતું, તો અહીંયા એડિનોકાર્સિનોમા થઈ શકે. અને ઉપર મિડલ 1/3 એમાં સ્કોમસ સેલ. રિસ્ક ફેક્ટર્સ તો એક આમાં યાદ રાખવાનું, પ્રિઝર્વેટિવ રિચ ફૂડ, સ્મોક્ડ ફૂડ, HPV ઇન્ફેક્શન, એક્લેઝિયા કાર્ડિયા, ઝેન્કર ડાયવર્ટિક્યુલમ, પ્લમોન્સન, કોરોઝવેન્જર. ઇન શોર્ટ બધા મોસ્ટલી સ્કોમસ સેલ કાર્સિનોમા જ કરે, એક્સેપ્ટ આ GERD, બેરેટ ઇસોફેગસ, ક્રેસ્ટ સિન્ડ્રોમ, કે જે લોઅર જે સ્ટમકથી અહીંયા ઉપર આવતા હતા એસિડ પ્રોડક્શનમાં, એ જ એડિનોકાર્સિનોમા કરે. એક તો GERD, બેરેટ ઇસોફેગસ ખબર પડી ગઈ ને, ક્રેસ્ટ સિન્ડ્રોમ. ક્રેસ્ટ સિન્ડ્રોમ એ એડિનોકાર્સિનોમા કરે. બાકી એક્લેઝિયા કાર્ડિયા, ઝેન્કર ડાયવર્ટિક્યુલમ, પ્લમોન્સન, સ્મોક્ડ ફૂડ, પ્રિઝર્વેટિવ રિચ ફૂડ, HPV એ બધા સ્કોમસ સેલ કાર્સિનોમા. ક્લિનિકલ ફીચર્સ તો પ્રોગ્રેસિવ ડિસ્પ્લેસિયા. બીજું એક વાર, H. pylori is protective against esophageal adenocarcinoma. કે H. pylori is protective against adenocarcinoma. Clinical feature of esophageal cancer, the progressive dysplasia, hoarseness, it is a sign of advanced disease. Hoarseness is a sign of advanced disease. Left recurrent Legionella is involved. Okay, recurrent Legionella is involved. એટલે hoarseness of voice થાય. Solid more than liquids. Right. Investigation choice, endoscopic biopsy. For staging માટે PET CT. T staging માટે endoscopic USG. સ્ટેજિંગ માટે PET CT, પેલા માટે એન્ડોસ્કોપિક બાયોપ્સી. અને બેરિયમ સોલો રેડ ટેલ અપિયરન્સ અથવા એપલ કો ડિફોર્મિટી, કે રેડ ટેલ અપિયરન્સ અથવા એપલ કો ડિફોર્મિટી દેખાય. CVAT ક્લાસિફિકેશન ફોર ગેસ્ટ્રોઇસોફેજલ ટ્યુમર.
ક્લાસિફિકેશન છે. તો આ ગેસ્ટ્રોઇસોફેજલ જંક્શન છે, એને લેન્ડમાર્ક. તો હવે 1 to 5 સેન્ટીમીટર અબાઉ GE જંક્શન, ઇટ ઇઝ ટાઈપ 1. કે 1 to 5 અબાઉ ઇટ ઇઝ ટાઈપ 1. પછી 1 સેન્ટીમીટર અબાઉ એન્ડ 2 સેન્ટીમીટર બિલો ઇટ ઇઝ ટાઈપ 2. પછી 2 to 5 સેન્ટીમીટર બિલો ઇઝ ટાઈપ 3. ક્લિયર? 1 to 5 ઉપર અને 2 to 5 નીચે. આ વચ્ચેનું જે 1 ઉપર અને 2 નીચે એ 2. 1 2 3. હવે જે 1 ને 2 છે ટ્રીટેડ એઝ ઇસોફેજિયલ કેન્સર, તો એમાં ઇસોફેગેક્ટોમી કરવાનું. ઓકે, અહીંયા સુધી ઇસોફેગેક્ટોમી કરવાનું અને નીચેથી ટોટલ ગેસ્ટ્રેક્ટોમી. ટાઈપ 3 ઇઝ ટ્રીટેડ એઝ ગેસ્ટ્રિક કેન્સર, તો ટોટલ ગેસ્ટ્રેક્ટોમી. ક્લિયર? અને માર્જિન ઇસોફેગેક્ટોમીમાં માર્જિન્સ પ્રોક્સિમલી 10 સેન્ટીમીટર અને ડિસ્ટલ 5 સેન્ટીમીટર, મિનિમમ 15 નોડ્સ રિમૂવ. કે પ્રોક્સિમલ અહીંયા કેન્સર છે તો પ્રોક્સિમલ 15 સેન્ટીમીટર અને ડિસ્ટલ 10 પ્રોક્સિમલ 10, ડિસ્ટલ 5 સેન્ટીમીટર ઇઝ રિમૂવ. કે આટલું રિમૂવ કરવાનું અને મિનિમમ 15 નોડ્સ આર રિમૂવ. બીજું તો સ્મોલ ટ્યુમર કન્ફાઇન્ડ મ્યુકોઝા તો EMR કરવાનું. સબ મ્યુકોઝા ઇન્વોલ્વ થાય તો ઇસોફેગેક્ટોમી. નો લિમ્ફ નોડ તો ઇસોફેગેક્ટોમી અને કીમો રેડિયેશન. લિમ્ફ નોડ ઇન્વોલ્વમેન્ટ તો કીમો રેડિયેશન ફોલોડ બાય. ઓકે, લિમ્ફ નોડ હોય તો પહેલાં કીમો આપવાનો, પછી ઇસોફેગેક્ટોમી. લિમ્ફ નોડ ના આવે તો ઇસોફેગેક્ટોમી તો કરવાની જ, પણ કીમો આપવો હોય તો આપવાનું, નહીં તો નહીં. પણ જો લિમ્ફ નોડ ઇન્વોલ્વ હોય તો કીમો ફોલોડ બાય ઇસોફેગેક્ટોમી. એડવાન્સ એન્ડ અનફિટ ફોર સર્જરી તમે કીમો રેડિયેશન અથવા ઇસોફેજિયલ સ્ટેન્ટ પ્લેસમેન્ટ. જોડા CWAT ક્લાસિફિકેશન એ યાદ રાખવાનું. 1 to 5, 2 to 5, 1 ઉપર 2 નીચે. Types of esophageectomy. Types of esophageectomy. બધા ટાઈપ્સ ઓફ ઇસોફેગેક્ટોમી આ એકવાર જોઈ લેવાનું. રિપ્લેસમેન્ટ કોન્ડુઇટ્સ આફ્ટર ઇસોફેગેક્ટોમી મોસ્ટ કોમન ઇઝ સ્ટમક. ઓકે, રિપ્લેસ ઇસોફેગસ કાર્ડિયા એનું રિપ્લેસમેન્ટ તો સ્ટમકને ઉપર લઈ તો ઇટ ઇઝ ધ સ્ટમક. વેસલ્સ રાઇટ ગેસ્ટ્રિક એન્ડ રાઇટ ગેસ્ટ્રોએપિપ્લોઇક કે આ સપ્લાય કરે. રાઇટ ગેસ્ટ્રિક, રાઇટ ગેસ્ટ્રોએપિપ્લોઇક. ઇસોફેગલ રિપ્લેસમેન્ટ ગેસ્ટ્રિક ટ્યુબ જોઈ બેસ્ડ ઓન ધીસ ટુ વેસલ્સ. સ્ટમક અફેક્ટેડ થયું હોય તો જેજણમ અથવા કોલોન. રૂટ ઇઝ પોસ્ટીરિયર મીડિયાસ્ટિનલ. સેમ્સ સેલ્ફ એક્સપેન્ડિંગ મેટાલિક સ્ટેન્સ. used in case of malignant TEF. Most common complication is migration. Prognostic factor is depth of invasion. Okay, depth of invasion of the tumor. Distal mets liver. Okay, most common benign tumor था जो इसोफेजियल लामा मिड डिस्टल में था, तो मिड डिस्टल मेल में વધારે डिस्फेजिया था. बेरियम सोलम punched out appearance. Management enucleation अथवा सब mucosal tunneling endoscopic resection stir. क्या भागना काटना था. punched out appearance याद रखो. या Zenker's diverticulum and hernia. Zenker diverticulum CP याद रखो. CP क्रिकोफेरेंजियल अकेल. ओके, TPCP याद रखो. આ બંને મસલની વચ્ચે ગેપ હોય. क्या क्रिकोफेरेंजियस, थायरोफेरेंजियस. आ गैप હોય Killian's dehiscence. It is a pulsant diverticulum due to increased pressure. Only mucosa comes out, so it is a false diverticulum. Starts midline posteriorly, final position is left to the midline. Okay, starts midline posteriorly, final position is left of midline. Clinical feature regurgitation is earliest by halitosis. Regurgitation and halitosis. Most common complication is aspiration pneumonitis. Regurgitation is earliest, halitosis. Most common complication is aspiration pneumonitis. Okay, aspiration pneumonitis and एक Bryce sign.
ગર્ગલિંગ સાઉન્ડ આવે જ્યારે આપણે એને પ્રેસ કરીએ ત્યારે. બ્રાઇસ સાઇન. ગર્ગલિંગ સાઉન્ડ તો હેરિટેજ થાય. બ્રાઇસ સાઇન. ઇન્વેસ્ટિગેશન બેરિયમ સ્વાલો મેનેજમેન્ટ ઇઝ ડાયાબેટિકોલેક્ટોમી પ્લસ ક્રિકોફેરેન્જિયલ માયોટોમી. ત્યાં ડાયાબેટિકોલેક્ટોમી કાઢીને ક્રિકોફેરેન્જિયલ માયોટોમી કરવાનું. નોટ ફિટ તો ડોલમાન પ્રોસિજર. એન્ડોસ્કોપિક ડાયાબેટિકોલોપેક્સી. માયોટોમી. ક્રિકોફેરેન્જિયલ માયોટોમી ડિક્રીઝ ધ રિસ્ક ઓફ રેકરન્સ. તો આ તો કરવાનું ક્રિકોફેરેન્જિયલ માયોટોમી. જો ફિટ હોય તો બેસ્ટ ઇઝ ડાયાબેટિકોલોટોમી. અનફિટ હોય તો ડોલમાન પ્રોસિજરમાં ડાયાબેટિકોલોપેક્સી કરવાનું. એને ખાલી ફિક્સ કરવાનું. ને સીપી માયોટોમી. Mid esophageal diverticulitis is only true diverticulum. All the layers of bowel are present. It is a traction diverticulum. तो pulsion diverticulum. Cause is TB अथवा histoplasmosis. and treatment पर ना same. कि mid esophageal diverticulum अथवा parabronchial. ये parabronchial diverticulum. પછી બીજું hiatal hernia. The protrusion of abdominal structure into the thoracic cavity through widening of the hiatus of the diaphragm. Okay, hiatus से widening થઈ જાય તો abdominal contents thoracic cavity में આવી જાય. Type 1 is sliding. Okay. Type 1 is sliding. Type 2 is rolling. Type 3 mixed. 4 is paraesophageal hernia. સ્લાઇડિંગ મોસ્ટ કોમન છે. ઓકે, સ્લાઇડિંગ એમાં GES આખું આવી જાય. ઓકે, સ્લાઇડિંગ છે એમાં GES આખું આ રીતનું આવી જાય. રોલિંગ છે એમાં ખાલી સ્ટમક આવી જાય. મિક્સ પછી પેરાઇસોફેજિયલ. સ્લાઇડિંગ મોસ્ટ કોમન હોય બોકડેલેગ હર્નિયા. ઇટ ઇઝ ધ મોસ્ટ કોમન કન્જેનાઇટલ ડાયાફ્રેગમેટિક હર્નિયા. તો બોકડેલેગ હર્નિયા મોસ્ટ કોમન કન્જેનાઇટલ ડાયાફ્રેગમેટિક હર્નિયા. આમાં શું GE junction moves proximally. Length of intra-abdominal esophagus is reduced. therefore GERD થઈ શકે. Investigation choice CT with oral contrast. CT with oral contrast. Treatment only in symptomatic એમાં fundoplication કરવાનું. Clear. Bocaudiliac hernia is a type of sliding hiatal hernia. It is the most common congenital diaphragmatic hernia. Okay, sliding એમાં GES ઉપર આવી જાય. Type 2 is rolling. Type 2 is rolling. A portion of the stomach migrates through the hiatal opening into the thoracic cavity. આમાં length of intra-abdominal esophagus is same. Okay, આમાં decrease થઈ જાય પણ આમાં same રહે. GE junction is normal. અને herniated portion can undergo valvulation necrosis and can be life threatening. So all require surgery. Okay, આમાં only symptomatic require surgery. આમાં all the patient require surgery. Okay, rolling માં all the patient require surgery. ક્લિનિકલ ફીચરમાં ચેસ્ટ પેઇન ડિસ્ફેજિયા લોન્જિટ્યુડનલ અલ્સર બના. લોન્જિટ્યુડનલ અલ્સર એના કેમરોન અલ્સર કહેવાય વિચ બ્લીડ્સ એન્ડ કેન કોઝ અનિમિયા. क्या टाइप 2 रोलिंग. स्लाइडिंग रोलिंग कहीं मिक्स्ड. स्लाइडिंग प्लस रोलिंग कहीं पैराइसोफेजियल हर्निया but content other than stomach herniates like colon. ये पैराइसोफेजियल colon herniate થઈ જાય એટસેટ્રા. પછી ટ્રીટમેન્ટ ઓફ ટાઈપ 2 આપણે જોયું સર્જિકલ રિડક્શન of hernia plus tightening of diaphragmatic pleura. Okay, surgical reduction plus tightening of the diaphragmatic pleura. Diagnosis આપણે જોઈએ તો CT with oral contrast. chest x-ray માં intrathoracic gas bubble દેખાય. intrathoracic gas bubble દેખાય. જે છે Mallory Weiss tear. It is the partial thickness tear of the mucosa submucosa near the GE junction. Okay, partial Mallory Weiss tear is the partial thickness tear. ये खाली mucosa and submucosa tear થયું હોય. And there is history of repeated vomiting, alcohol and retching. Repeated vomiting, alcohol and retching. Retching is induced vomiting. પછી esophageal perforation most common is iatrogenic, post endoscopic, lower one third માં થાય towards the left, and increased risk of therapeutic endoscopy. chest pain થાય, abdominal pain થાય post endoscopy. dyspepsia, right upper abdomen tenderness, IOC, CECD. એ કન્ઝર્વેટિવ મેનેજમેન્ટ કરવાનું હોય આ બધાથી.
અને લાર્જ હોય, લાર્જ અથવા સેપ્સિસ પ્રેઝન્ટ હોય તો રિપેર ધ ઇસોફેગસ. ઇફ સર્વાઇકલ ઇસોફેગસ પરફોરેશન ધેન ક્રેપિટસ ઇન ધ નેક. Crepitus in the neck. Spontaneous esophageal perforation, Borave syndrome. Important Borave syndrome. And also the forceful vomiting against closed glottis, common in alcoholics. Okay, sudden vomiting થઈ હોય against closed glottis તો એના લીધે પરફોરેશન થઈ જાય ઇસોફેગસમાં. સો ઇટ ઇઝ બોરાવે સિન્ડ્રોમ. લોઅર વન થર્ડમાં થાય, ટ્રાન્સમ્યુરલ ઓકે બધી લેયર રપ્ચર થઈ જાય, ચેસ્ટ પેઇન, વોમિટિંગ, ડિફિકલ્ટી બ્રીથિંગ આગળ થાય. સિમ્ટમનું ટ્રાયડ છે મેકલર્સ ટ્રાયડ. એમાં થાય સબક્યુટેનિયસ એમ્ફાઇસીમા, retching and chest pain. Okay, subcutaneous emphysema, retching and chest pain. Macular triad in Boer-Haave syndrome. જો બોરમાં પાણી નીકળે એમ તરત જ ફોર્સફુલી વોમિટિંગ થાય, એના લીધે પરફોરેશન થઈ જાય, ટ્રાન્સમ્યુરલ રપ્ચર, બોર-હાવે સિન્ડ્રોમ. આમાં ઇમિડિયેટ સર્જિકલ રિપેર કરવું પડે અને નીમો મીડિયાસ્ટિનમ ક્રિએટ થઈ જાય. મીડિયાસ્ટિનમમાં પણ એર આવી જાય. એક હામેન્સ crunch is a crunching sound when heart is auscultated due to pneumomediastinum. Okay, Hammond's crunch સાંભળવા મળે. Crunch, sorry. Hammond's crunch. Investigation choices contrast study, contrast leak, પછી perforation થાય. Contrast study. સ્ટેબલમાં CECD, અનસ્ટેબલમાં પણ contrast study. Pneumomediastinumની સાઇન્સ લેફ્ટ સાઇડેડ પ્લુરલ ઇફ્યુઝન પણ થાય. લેફ્ટ સાઇડેડ પ્લુરલ ઇફ્યુઝન. ચેસ્ટ એક્શનમાં pneumomediastinum, પેરિટોનિયમ, ગેસ અંડર ધ ડાયાફ્રામ. મેનેજમેન્ટ કન્ઝર્વેટિવ, ક્લોઝર, સીલ પરફોરેશન, ટી ટ્યુબ ઇન્સર્ટ કરવાની. ઓકે, ટી ટ્યુબ ઇન્સર્ટ કરવાની. મોસ્ટ કોમન કોઝ ઓફ ડેથ ઇઝ mediastinitis. પછી pill induced esophagitis is a pill gets stuck in the mid esophagus, direct damage to the mucosa. CMV esophagitis, serpingeous ulcer જોવા મળે. કે CMV, serpingeous ulcer, CMV esophagitis. પછી આ Schatzki ring, circumferential ring in distal esophagus. Barium studyમાં gives rise to intermittent dysphagia. Okay, gives rise to intermittent dysphagia. નામાં મ્યુકોઝા અને સબમ્યુકોઝા ઇન્વોલ્વ થાય. કોમ્પ્લિકેશન ઇઝ GERD. સિમ્ટમેટિક હોય તો ડાયલિટેશન ઇઝ ડન એન્ડ એન્ટી રિફ્લેક્સ થેરાપી. क्या Schatzki ring, if feline esophagus, lines seen on esophagus on barium study, stacked up appearance, series of rings. Okay, આ રીતના series of rings જોવા મળે on barium swallow. Seen in GERD, eosinophilic esophagitis. Okay, આવી circumferential ring જોવા મળે. eosinophilic esophagitis upper one third and GERD માં lower one third. તો eosinophilic esophagitis આપણે જોયું upper one third માં જોવા મળે. Migration of eosinophil to the esophagus, it causes inflammation and tissue damage. પછી it is a antigen mediated disease. Okay, antigen mediated disease, chronic disease છે, antigen mediated, proximal one third માં જોવા મળે. migration of eosinophil to esophagus. એન્ડોસ્કોપીમાં રિંગ્સ જોવા મળે આ રીતની કે રિંગ્સ બાયોપ્સીમાં 15 or more eosinophils per HPV. ટ્રીટમેન્ટ ગોલ ટુ રિડ્યુસ ધ eosinophil, સ્ટીરોઇડ્સ આપવાનું અને PPI આપવાનું. પછી esophageal infection, esophageal candiditis associated with oral thrush. Okay, candidiasis. Esophageal candidiasis associated with oral thrush. Seen in immunocompromised નામાં worm-like ulcers. ના pseudomembrane પણ જોવા મળે similar. Shaggy appearance and worm-like ulcer. Okay, worm-like longitudinal ulcer. Candidiasis. પછી CMV આપણે જોઈ લીધું.
સર્પિન્જિયનસ અથવા જિયોગ્રાફિકલ અલ્સરના પોસ્ટ ટ્રાન્સપ્લાન્ટ પેશન્ટોના ગ્રાફ્ટ વર્સિસ હોસ્ટ ડિસીઝ પેશન્ટમાં CMV સર્પિન્જિયસ અથવા જિયોગ્રાફિકલ. પછી હર્પિસ HSV થાય હર્પિસ લેબિયાલિસ અને આમાં વિથ અલ્સર વિથ રેઝડ માર્જિન જોવા મળે. વોલ્કેનો અલ્સર અથવા પંચ્ડ આઉટ. ઓકે વોલ્કેનો અલ્સર અથવા પંચ્ડ આઉટ લીઝન્સ. ઇસોફેજલ મોટિલિટી ડિસઓર્ડર્સ. તો પહેલું અક્કાલેઝિયા કાર્ડિયા. અક્કાલેઝિયા કાર્ડિયા ક્લિનિકલ ફીચર તો રિગર્જિટેશન થાય, નોક્ટર્નલ કફ, ચેસ્ટ પેઇન, એન્જાઇના, કાર્ડિયક એન્જાઇના. क्या डिफरेंशियल्स due to failure of LES to relax. so કે આમાં કન્સ્ટ્રિક્ટ થઈ જાય. failure of LES to relax, loss of ganglion cells in mantle and orbital plexus, normal peristalsis not seen. okay normal peristalsis not seen. type of achalasia primary loss of ganglion, secondary Chagas disease, Tryposimina cruzi. okay most secondary to Chagas disease, Tryposimina cruzi. vigorous pseudo achalasia malignancy, triple A syndrome, Algrove syndrome, alacrimia, achalasia and ACTH resistant adrenal insufficiency. triple A syndrome अपन जो triple A syndrome, Algrove syndrome, alacrimia, achalasia and ACTH resistant adrenal insufficiency. clinical feature में dysphagia, regurgitation, weight loss. regurgitation is earliest, dysphagia liquid में बदर than solid. heartburn, heretosis, pre-malignant conditions है, nocturnal cough, post-prandial choking. most common cancer is squamous cell carcinoma. okay પહેલામાં હતું એડિનોકાર્સિનોમા, GERDમાં હતું, સોરી બરેડ ઇસોફેગસમાં હતું એડિનોકાર્સિનોમા, એટલે બંનેમાં સેમ હતું. એમાં હતું એડિનોકાર્સિનોમા. બટ અક્કાલેઝિયા અક્કાલેઝિયામાં છે સોરી સ્ક્વામસ સેલ. squamous cell carcinoma, અક્કાલેઝિયા. complication aspiration pneumonitis, lung abscess, ભાઈ બેરિયમ સ્વેલો, બર્ડ બીક અપિયરન્સ. फिर टाइप आनु शिकागो क्लासिफिकेशन. योर इन्वेस्टिगेशन चॉइस बेरियम स्वेलो, गोल्ड स्टैंडर्ड इज इसोफेजियल मेनोमेट्री, જેમાં ઇનકમ્પ્લીટ LES રિલેક્સેશન, એ પેરિસ્ટાલ્સિસ. ઓકે પેરિસ્ટાલ્સિસ એબસેન્ટ. પછી ઇન્ક્રીઝ LES પ્રેશર એન્ડ ઇન્ક્રીઝ ઇસોફેજિયલ બેઝલાઇન પ્રેશર આ જોવા મળે. Chicago classification, type 1 is classical achalasia, type 2 is achalasia with esophageal compression. okay pan esophageal compression, આખું esophageal compress થઈ ગયું હોય. type 3 is spastic achalasia, spastic contraction, એમાં DCA more than 450. okay ખાલી distal esophagus માં જોવા મળે. Ekdart score. treatment botox, calcium channel blockers. botox અથવા calcium channel blocker પણ આમાં high recurrence rate and it is scarring. પણ આ elderly પેશન્ટમાં વિથ કોમોર્બિડિટીઝમાં એમાં યુઝ કરીએ બોટોક્સ અથવા કેલ્શિયમ ચેનલ બ્લોકર. પછી ન્યુમેટિક ડાયલેટેશન બલૂન થ્રુ કરવાનું, બલૂનના જેવું ફૂલાઈ દેવાનું, ન્યુમેટિક ડાયલેટેશન. પછી હેલર્સ માયોટોમી, ડેફિનેટિવ ટ્રીટમેન્ટ, સર્જિકલ ટ્રીટમેન્ટ. હેલર્સ માયોટોમી એમાં લેપ્રોસ્કોપિકલી કરવાનું. 6 સેન્ટીમીટર ઓકે LES 6 સેન્ટીમીટર પ્રોક્સિમલ, 2-3 સેન્ટીમીટર ડિસ્ટલ. એક કટ મૂકી દેવાનો મસલમાં ટિલ ધ મ્યુકોઝા બલ્જીસ આઉટ. કે કટ ટિલ ધ મ્યુકોઝા બલ્જીસ આઉટ. કોમ્પ્લિકેશન ઇઝ ઇએટ્રોજેનિક GERD. ઓકે GERD થઈ શકે. ન્યૂ મેથડ ઇઝ પાર્શિયલ ફંડોપ્લાકેશન, ડોર્સ પ્રોસિજર. પછી બેસ્ટ ઇઝ પોયમ, પર ઓરલ એન્ડોસ્કોપિક માયોટોમી. નોટ્સ સ્કારલેસ પ્રોસિજર છે, એન્ડોસ્કોપિક સબમ્યુકોઝલ ટનલ ડિસેક્શન કરવાનું. ઓકે સબમ્યુકોઝા થ્રુ જવાનું ટનલમાં અને પછી મસલને કટ કરી દેવાનું. સર્ક્યુલર લોન્જિટ્યુડલ મસલ કટ યુઝિંગ એન્ડોસ્કોપિક સબમ્યુકોઝલ ટનલ ડિસેક્શન. ટાઈપ 3 રિસ્પોન્સ બેસ્ટ, જેમાં ડિસ્ટલ સ્પાસ્ટિક અકલેઝિયા ડિસ્ટલ ઇસોફેગસમાં. ટાઈપ 1 ને 2 એના માટે હેલર્સ માયોટોમી.
પછી હાઈ રેટ ઓફ ઇસોફેજાઇટિસ અથવા જીઆરડી. ઓકે, જીઆરડી પણ થઈ શકે કે આ હતું એકલેઝિયા કાર્ડિયા. યાદ રાખવાનું ટીલ મ્યુકોઝા બલ્જીસ આઉટ ત્યાં સુધી કટ કરવાનું. પછી છે ડિસ્ટલ ઇસોફેજિયલ સ્પાઝમ. આમાં સ્પોન્ટેનિયસ એબ્ડોમિનલ કોન્ટ્રેક્શન ઓફ ડિસ્ટલ 2/3 ઓફ ધ ઇસોફેગસ. કે ડિસ્ટલ 2/3 ઓફ ધ ઇસોફેગસ કન્સ્ટ્રિક્ટ થઈ જાય. લોઅર 2/3 કોન્ટ્રેક્શન સાયમલ્ટેનિયસ રિપીટેટિવ હાઈ એમ્પ્લિટ્યૂડ. કે હાઈ એમ્પ્લિટ્યૂડ લોંગ ડ્યુરેશન માટે રેપિટેટિવ હોય. ઇન્ટરમિડિયન્ટ નોર્મલ પેરિસ્ટાલ્સિસ પ્રેઝન્ટ. ઓકે, આમાં નોર્મલ પેરિસ્ટાલ્સિસ એબસેન્ટ હોય, આમાં પ્રેઝન્ટ હોય. નોન પેરિસ્ટાલ્ટિક કોન્ટ્રાક્શન અથવા પ્રીમેચ્યોર કોન્ટ્રાક્શન. નોન પેરિસ્ટાલ્ટિક કોન્ટ્રાક્શન અથવા પ્રીમેચ્યોર કોન્ટ્રાક્શન. DCA more than 450. Chest pain is angina-like dysphagia. Acid reflux is not seen. Clinical features similar to MI. It is triggered by cold food. तो याद रखना distal esophageal spasm triggered by cold food. ઓકે, પેરિસ્ટાલ્સિસ પ્રેઝન્ટ હોય. ઓકે, એબસેન્ટ નહીં હોતું. એ પેરિસ્ટાલ્સિસ નહીં હોતું. ઇન્ટરમિડિયન્ટ નોર્મલ એબનોર્મલ પેરિસ્ટાલ્સિસ હોય. પ્રીમેચ્યોર કોન્ટ્રાક્શન થઈ જાય. પ્રીમેચ્યોર કોન્ટ્રાક્શન અથવા નોન પેરિસ્ટાલ્ટિક કોન્ટ્રાક્શન આ થાય ઇન ડિસ્ટલ ઇસોફેજિયલ સ્પાઝમ. ઇન્વેસ્ટિગેશન બેરિયમમાં કોર્ક સ્ક્રૂ અથવા રોઝરી બેડ અપિયરન્સ. ગોલ્ડ સ્ટાન્ડર્ડ ઇઝ મેનોમેટ્રી. ક્લાસિક મેનોમેટ્રીમાં સાયમલ્ટેનિયસ મલ્ટી પીક્ડ કોન્ટ્રાક્શન. DCI more than 450 ફોર કે એમ્પ્લિટ્યૂડ હાઈ ને ડ્યુરેશન બંને હાઈ. એમ્પ્લિટ્યૂડ અને ડ્યુરેશન બંને હાઈ. ટ્રીટમેન્ટ CCB નાઇટ્રેટ્સ ફર્સ્ટ લાઇન. પછી ડાયલેટેશન બોટોક્સ સેકન્ડ લાઇન. પછી એન્ડમાં માયોટોમી ઓફ ધ એન્ટાયર લેન્થ ઓફ ધ અફેક્ટેડ સેગમેન્ટ પ્લસ માર્જિન. ઓકે, માયોટોમી કરવાનું. આ ડિસ્ટલ ઇસોફેજિયલ સ્પાઝમ. કોર્ક સ્ક્રૂ અથવા રોઝરી બેડ એબનોર્મલ પ્રીમેચ્યોર કોન્ટ્રાક્શન. પછી નટ ક્રેકર ઇસોફેગસ મોસ્ટ કોમન મોટિલિટી ડિસઓર્ડર. તમે હાઈ એમ્પ્લિટ્યૂડ કોન્ટ્રાક્શન વિથ ઇન્ક્રીઝડ મીન ડ્યુરેશન. કે આમાં આ હાઈ હોય, આ હાઈ હોય, પણ આમાં ડ્યુરેશન સૌથી વધારે હાઈ હોય. એમ્પ્લિટ્યૂડ એટલું બધું ના હોય. એમ્પ્લિટ્યૂડ મેક્સિમમ હોય આમાં, પણ આમાં ડ્યુરેશન બહુ બધું હોય. એકદમ સ્ટીફ થઈ જાય. પેરિસ્ટાલ્સિસ ઇઝ નોર્મલ. ઇન્ક્રીઝ ડ્યુરેશન ઓફ ધ પેરિસ્ટાલ્સિસ. સોરી, DCI સૌથી વધારે આમાં હોય. મોર દેન 8000. આમાં 400, 450 અને આમાં 8000. કે નટ ક્રેકરમાં બધું વધારે હોય, સૌથી વધારે. પેરિસ્ટાલ્સિસ એકદમ નોર્મલ. આનું એમ્પ્લિટ્યૂડ મોર દેન 120 અને આમાં મોર દેન 180. નટ ક્રેકમાં બધું વધારે. ડ્યુરેશનમાં વધારે, એમ્પ્લિટ્યૂડ બધું બહુ વધારે. આમાં બંને વધારે, પણ એટલું બધું નહીં. પહેલાંમાં તો એટલું બધું કંઈ નહીં પ્રોબ્લેમ. ખાલી પેરિસ્ટાલ્સિસ એબસેન્ટ. પેરિસ્ટાલ્સિસ એબસેન્ટ તો એકલેઝિયા કાર્ડિયા. પેરિસ્ટાલ્સિસ પ્રીમેચ્યોર કોન્ટ્રાક્શન ઓફ ધ પેરિસ્ટાલ્સિસ તો ડિસ્ટલ ઇસોફેજિયલ સ્પાઝમ. પેરિસ્ટાલ્સિસ એકદમ નોર્મલ અને બાકી બધું હાઈ તો નટ ક્રેકર ઇસોફેગસ. The blood vessels of abdomen. Blood vessels of abdomen. Suspensory ligament of Treves, DJ flexure to right crux of the diaphragm. DJ flexure to the right crux of the diaphragm. Ligament of Treves. આ ડિફરન્શિએટ આમથી ઉપર હતો અપર GI બ્લેડ, નીચે હતો લોઅર GI બ્લેડ. ઇટ પ્રિવેન્ટ્સ વોલ્વ્યુલસ અથવા ટ્વિસ્ટિંગ. સિલિયક ટ્રંક આની અંદર હોય અથવા પોસ્ટિરિયર હોય. ઓકે, સિલિયક ટ્રંક આની અંદર